हेलो फ्रेंड्स एंड स्टूडेंट्स, आज वीडियो सेक्शन में हूँ आप सबनों फरी एक बार स्वागत करूँ छू और धारू छू कि तब बदा स्वस्थ और तंदुरस्त हशो। आज वीडियो सेक्शन में अपने लेसन नंबर 33 तीजा भागना अंदर आगना रेजिस्टन्स विषे बात करीशू कि कया कया प्रकार रेजिस्टन्स आए थे और कई रीतना उपयोग कर आग अपने लेसन नंबर 33 पहला भाग में अवरोध तेना परिबड़ों वाहकनों विशिष्ट अवरोध जेवू भण्या हता अने त्यार बाद लेसन नंबर 33 बीजा भागना अंदर आपणे जुदा जुदा टाइपना रजिस्टर्स विषे बात करी हती, जेमांथी चार रजिस्टर्स आपणे भणी गया हता। जो तमे ते वीडियो न जोयो होय तो ऊपर लिंक थती लिंक पर क्लिक करीने तमे ते वीडियो जोई शको छो अने तेनी डिस्क्रिप्शन बॉक्स ना अंदर पण लिंक आपेली छे, तो त्यांथी पण तमे तेनू वीडियो जोई शको छो। चालो वीडियो नी शुरुआत करिए, जेना अंदर सौ प्रथम आपने टेप रजिस्टर विषे बात करीशुं। टेप रजिस्टर ना अंदर तमे जोशो तो आगल जे आपणे वेरिएबल रजिस्टर जोयो हतो तेज प्रकारनुं अहींया टेप रजिस्टर आवशे के जेना अंदर वायर वाउंड प्रकारनुं जे रजिस्टर हतुं ते प्रमाणे अहींया वायर वाउंड प्रकारनुं रजिस्टर्स यूज करेलुं हशे, जेना वच्चे अलग अलग डिस्टन्स पर आवी रीतना टेप काढेला हशे एटले के जॉइंट मारेला हशे। तो आवा प्रकारना जे टेपिंग काढेला होय तेवा प्रकारना रजिस्टरने आपणे टेप रजिस्टर कहीशुं के जेनुं टेपिंग ऊपर रजिस्टन्स मूल्य जुदू जुदू हशे। दाखला तरीके अहींयाथी एक वायर कनेक्ट कर्यो अने एक वायर अहींया कनेक्ट करीशुं तो आपणे बे वच्चेनो रेजिस्टन्स अलग आवशे अने आ बे वच्चेनो रेजिस्टन्स अलग अलग आवशे। तो आवा रेजिस्टन्सनो उपयोग खास करीने फेन रेग्युलेटरमां करवामां आवे छे। आपणा घरनो जे फेन रेग्युलेटर होय छे तमे तेने ओपन करशो तो तेना अंदर आ प्रकारनुं तमारे रेजिस्टन्स जोवा मळशे। अहींया तमने बतावा माटे आ एक फेन रेग्युलेटर छे, जे पहले ओल्ड मॉडल जे आवतुं हतुं ते तमारी समक्ष अहींया रजू करेल छे, जेथी तमारे टेप रजिस्टर समझवामां आसानी थाय। जेम के आ एना ऊपरनुं कवर छे, ए कवरना अंदरथी आ जे एनुं हेन्डल छे बराबर, जे लीड छे ए लीड बाळावशे जेना ऊपर तमारो रेग्युलेटरनुं डट्टो लागशे अने ए डट्टो लागवाथी आपणुं रेग्युलेटर आपणे चलावीशुं। अहींया ध्यानथी जोशो तो अहींया जुदा जुदा टेपिंग तमारे आपेला छे। आ सिरामिक सिलिंडर सिरामिकनुं बनेलुं होय छे, आ जे सिलिंडर छे तेना ऊपर वायर वाउंड करेला होय छे अने एना ऊपर 1, 2, 3, 4, 5 એમ અલગ અલગ ટેપિંગ આપેલા છે, જે અહીંયા તમારે લખીને દર્શાવેલ છે। આ ટેપિંગને અહીંયા આગળ તમારે કનેક્ટ કરેલા છે, તમે નીચે જોઈ શકો છો સ્વિચમાં 1, 2, 3, 4, 5 એ પ્રમાણે અલગ અલગ નંબરિંગ આપીને તેના અહીંયા કનેક્ટ કરેલા હોય છે। જ્યારે આ ટેપિંગને તમે ફેરવશો અને પહેલાં પર રાખશો એટલે તમારું પહેલું રેઝિસ્ટન્સ એટલે કે આ બે વચ્ચેનું રેઝિસ્ટન્સ તમારું સર્કિટમાં આવશે, ત્યારબાદ 3, 4, અને 5 એમ જેમ જેમ આગળ જશો તેમ તેમ તેનું રેઝિસ્ટન્સ વધતું જશે। તો આ પ્રમાણે તમે રેઝિસ્ટન્સની વેલ્યુમાં ચેન્જ કરીને તમે પંખાની જે સ્પીડ હોય છે તે ચેન્જ કરી શકો છો। જેમ રેઝિસ્ટન્સ વધશે તેમ સ્પીડ વધશે, એટલે આમ તમે રેગ્યુલેટરને ફેરવીને તો આપણે જોઈતી સ્પીડ મેળવી શકીએ છીએ। એના માટે તમે અહીંયા જોઈ શકો છો અલગ અલગ ટેપિંગ કાઢીને રેઝિસ્ટન્સની વેલ્યુ ચેન્જ કરી શકાય છે। તો આમ ટેપ રેઝિસ્ટર્સ તમારી સમક્ષ રજૂ કર્યું, આશા કરું છું તમારી સમજમાં આવી ગયું હશે। નેક્સ્ટ છે પોટેન્શિયોમીટર। આ રેઝિસ્ટરનું રેઝિસ્ટરનો ઉપયોગ આપણે વોલ્યુમ કંટ્રોલ કરવા માટે પોટ અથવા તો વેરિયેબલ રજિસ્ટર તરીકે યુઝ કરી શકીએ છીએ। તમે આકૃતિમાં જોશો તો રજિસ્ટરમાં જે પ્રમાણેનું મૂલ્ય હોય તે પ્રમાણેના રજિસ્ટર્સ બનાવેલા હોય છે, તેના ઉપર અહીંયા તમે જોશો તો આ એક કંટ્રોલર આલ્યું છે કે જેના ઉપર એક ખાંચો હશે, તમે અહીંયા જોશો જેના ઉપર આપણે દટ્ટો એટલે કે એના ઉપરનું જે કવર આવે છે તે કવર બેસાડીને આપણે તેનો રેઝિસ્ટન્સ વેરી કરી શકીએ છીએ એટલે કે બદલી શકીએ છીએ। આ પ્રકારની રેઝિસ્ટન્સની જરૂર હોય તેટલા પ્રમાણમાં કાર્બનની ભૂકી લેવામાં આવે છે અને અહીંયા આગળ આ જે ભૂકી છે તેને એક રિંગ આકારની પટ્ટી ઉપર પાથરી દેવામાં આવે છે અને તે પાથરી દીધા પછી તેના પરથી ટેપિંગ કાઢવામાં આવે છે, જે તમે અહીંયા જોઈ શકો 3 ટેપિંગ છે, તેમાંથી પહેલું અને ત્રીજું ટેપિંગ તે આ રિંગની ભૂકી પરથી કાઢવામાં આવશે અને વચ્ચેનું જે ટેપિંગ છે તે હેન્ડલ ઉપર આપવામાં આવે છે, જેથી હેન્ડલને ફેરવીને આપણે વેરિયેબલ રેઝિસ્ટન્સ મળી શકે।
હવે હેન્ડલ સાથેની જે પટ્ટી છે તે કાર્બનની બુકીના લેયર ઉપર મૂવ થાય છે અને રેઝિસ્ટન્સનું મૂલ્ય જુદું જુદું મેળવી શકાય છે. આ પ્રકારના રેઝિસ્ટરનો ઉપયોગ તમે ટીવી ટેપ જેવા ઇલેક્ટ્રોનિક સાધનોના ઉપયોગમાં થાય છે જ્યાં તમે પીસીબી ઉપર તે વસ્તુ જોઈ શકો છો. આ રેઝિસ્ટર ઓછા ઓમથી મેગા ઓમ સુધીના મૂલ્યમાં મળી રહે છે, બરાબર. તો આ પ્રમાણે જે પોટેન્શિયોમીટર છે એ તમે પીસીબી જે આવે છે ટીવી બરાબર રેડિયો અને જેવા ઇલેક્ટ્રોનિક ઘણા બધા સાધનોના અંદર તમે આ પોટેન્શિયોમીટર જોઈ શકો છો. નેક્સ્ટ જે છે તે છે પ્રીસેટ. પ્રીસેટ એ એક પ્રકારનું રેઝિસ્ટન્સની પોટેન્શિયોમીટરના જેવી જ બનાવટ હોય છે. તમે આકૃતિમાં જોશો તો તેના અંદર ઉપર હેન્ડલની જગ્યાએ એક ખાંચો આપેલો છે, બરાબર. આ ખાંચાને તમે ટેસ્ટર કે સ્ક્રૂ ડ્રાઈવરની મદદથી ફેરવી શકો છો. જ્યારે આગળ આપણે જે જોયું બરાબર પોટેન્શિયોમીટરમાં, તેના ઉપર શું હતું, એક હેન્ડલ હતું કે જેને ફેરવવાથી આપણે રેઝિસ્ટન્સ વેરી કરી શકતા હતા, એટલે કે બદલી શકતા હતા. જ્યારે અહીં આગળ નાના સ્ક્રૂ ડ્રાઈવરને મૂકીને રેઝિસ્ટન્સના મૂલ્યમાં ફેરફાર કરી શકાય છે. તેમાં પણ ત્રણ ટેપિંગ હોય છે. પ્રીસેટનો ઉપયોગ અંડર સેટિંગ ડિવાઇસ તરીકે થાય છે અથવા તો સર્વિસિંગ કંટ્રોલ તરીકે કામ આપે છે. તમે અહીંયા જોશો તો એના ત્રણ ટર્મિનલ આવશે. આ ત્રણ ટર્મિનલનો આપણે ઉપયોગ કરીને આપણે જોઈતો રેઝિસ્ટન્સ યુઝ કરી શકીશું અને તે રેઝિસ્ટન્સનો યુઝ આપણે ડિવાઇસના સેટિંગ કંટ્રોલર તરીકે અથવા તો સર્વિસિંગ કંટ્રોલર તરીકે તેનો ઉપયોગ કરવામાં આવશે. આઠમા પ્રકારનું જે રેઝિસ્ટર છે તે છે થર્મિસ્ટર. થર્મિસ્ટર એ સેમી કંડક્ટરમાંથી બનાવેલું વેરિએટર છે જેને નેગેટિવ ટેમ્પરેચર કોફિશિયન્ટ હોય છે. નેગેટિવ ટેમ્પરેચર કોફિશિયન્ટનો મતલબ એ થાય કે જેમ જેમ આનું રેઝિસ્ટન્સ વધશે તેમ તેમ તેનું ટેમ્પરેચર આના આજુબાજુનું ટેમ્પરેચર વધશે તેમ તેમ તેનો રેઝિસ્ટન્સ વધશે. તેનો અર્થ એ કે તાપમાન વધતા તેની રેઝિસ્ટન્સમાં ઘટાડો થાય છે અને તે પ્રમાણે પોઝિટિવ ટેમ્પરેચર કોએફિશિયન્ટ હોય છે. એટલે કે ટેમ્પરેચર વધતા તેના રેઝિસ્ટન્સમાં શું થશે, વધારો થશે. મેં જેમ કીધું તેમ આનો ઉપયોગ આપણે ટેમ્પરેચર મેઝરિંગ માટે પણ કરી શકીએ છીએ કે જ્યાં ટેમ્પરેચરમાં વધઘટ થતી હોય ત્યાં ટેમ્પરેચરની વેલ્યુ જો આપણે મેઝર કરવી હોય તો ત્યાં આપણે શું કરીશું કે જ્યાં ટેમ્પરેચર વધશે તેમ આનો રેઝિસ્ટન્સમાં વધારો થશે અને જેમ રેઝિસ્ટન્સમાં વધારો થશે તેમ તેમ તેના અંદર આપણે મેઝર કરી શકીશું. બંને પ્રકારના થર્મિસ્ટરનો ઉપયોગ રેઝિસ્ટરો કોઇલ કે અન્ય કોમ્પોનન્ટનું રક્ષણ કરે છે અને રિમોટ કંટ્રોલ સર્કિટ એમ્પ્લીફાયર કે સ્વિચિંગ સર્કિટમાં તેનો ઉપયોગ થાય છે. આપણે જોઈએ છે કે એસી અત્યારે ઓટો કટ ઓફ આવે છે તો તે એસીના અંદર પણ થર્મિસ્ટર મૂકવામાં આવે છે કે જેની મદદથી આપણે ટેમ્પરેચરને શું કરી શકીએ છીએ, મેઝર કરી શકીએ છીએ અને તેના અંદર સેટિંગ રાખવામાં આવે કે આટલું ટેમ્પરેચર પર આવ્યા પછી ઓટોમેટિક એસીને કટ ઓફ કરવાનું છે અને આટલા ટેમ્પરેચર થયા પછી એસીને ઓન કરવાનું છે. તો આમ આ પ્રકારનું જે રેઝિસ્ટર છે તે આપણે જુદી જુદી જગ્યાએ કંટ્રોલિંગ સર્કિટ તરીકે ઉપયોગમાં લઈ શકીએ છીએ. નેક્સ્ટ છે VDR. VDRનું ફૂલ ફોર્મ છે વોલ્ટેજ ડિપેન્ડિંગ રેઝિસ્ટર, કે જે શું કરશે કે તે વોલ્ટેજ પર ડિપેન્ડ રહેશે. વોલ્ટેજ ડિપેન્ડન્ટ રેઝિસ્ટર સિલિકોન કાર્બોઇડ અથવા સિરામિક બેઝમાં ઝીંક ઓક્સાઇડના બનેલા હોય છે કે જ્યારે વોલ્ટેજ વધુ હોય ત્યારે VDRનું રેઝિસ્ટન્સ ઘટે છે. જેમ આના ઉપર વોલ્ટેજ વધશે તેમ તેનો રેઝિસ્ટન્સ ઘટશે, એટલે કે ઇન્વર્સલી પ્રપોર્શનલ છે, બરાબર. તે એકબીજાના વ્યસ્તમાં હોય છે, એટલે કે જેમ વોલ્ટેજમાં વધારો થશે તેમ VDRનું રેઝિસ્ટન્સ ઘટશે. VDRના તેના વોલ્ટેજના ટર્ન ઓવર પોઈન્ટથી ઓળખાય છે. તે એક પ્રકારનું વેરિએસ્ટર છે. તેનો ઉપયોગ સર્જથી ઇક્વિપમેન્ટને રક્ષણ આપવાનો છે અને ટીવી રિસીવર તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક સાધનોમાં તેનો ઉપયોગ થાય છે. હાલમાં તમે કોઈ પણ પીસીબી ઓપન કરશો તો એ પીસીબીના અંદર તમારે આ પ્રકારના રેઝિસ્ટર જેવા કે પ્રીસેટ, થર્મિસ્ટર અને VDR જેવા રેઝિસ્ટન્સ તમારે જોવા મળશે અને તેનો ઉપયોગ દરેકનો અલગ અલગ પ્રકારનો છે, બરાબર. તે જુદા જુદા ઉપયોગ માટે આપણે સર્કિટના અંદર યુઝ કરતા હોઈએ છીએ. નેક્સ્ટ છે LDR, એટલે કે લાઇટ ડિપેન્ડિંગ રજિસ્ટર. લાઇટ ડિપેન્ડિંગ રજિસ્ટર એ પ્રકાશના વધઘટ પ્રમાણે બદલાયા કરે છે. જેમ તમે અહીંયા જોશો તો આ જે રજિસ્ટર છે એના ઉપર એક સર્કિટ આપેલી છે.
જ્યારે તેના ઉપર લાઇટ પડશે બરાબર, એ લાઇટના લીધે તેના રેઝિસ્ટન્સમાં વધઘટ થશે. તે કેડમિયમ સલ્ફાઇડમાંથી બનાવવામાં આવે છે, જે રેઝિસ્ટરમાં માપમાં તેની ઉપર પડતી લાઇટની ઇન્ટેન્સિટી મુજબ ફેરફાર થાય તેવા રેઝિસ્ટન્સને LDR તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જ્યારે લાઇટના અંદર જે ઇન્ટેન્સિટી હોય, એટલે કે ઓછી વધતી લાઇટ થતી હોય, એના પ્રકાશમાં ચેન્જીસ આવતા હોય, તે પ્રમાણે આ રેઝિસ્ટર શું કરશે, તેનો રેઝિસ્ટન્સ ચેન્જ કરશે. તો આવા પ્રકારના રેઝિસ્ટન્સ આપણે LDR તરીકે ઓળખીશું, જેનું ફૂલફોર્મ છે લાઇટ ડિપેન્ડન્ટ રેઝિસ્ટર, કે એવો રેઝિસ્ટર કે જે લાઇટના પ્રકાશ પર ડિપેન્ડ કરે છે. તીવ્રતા, લાઇટની તીવ્રતા વધતા રેઝિસ્ટન્સના મૂલ્યમાં ઘટાડો થાય છે અને તેવા પ્રકારના LDRને નેગેટિવ લાઇટ કોએફિશિયન્ટ કહે છે. રેઝિસ્ટર ઉપર પડતી લાઇટની ઇન્ટેન્સિટી રેઝિસ્ટરનો અવરોધ વ્યસ્ત પ્રમાણમાં હોય છે. જે રેઝિસ્ટર ઉપર પડતી લાઇટની તીવ્રતા વધતા રેઝિસ્ટન્સમાં અવરોધમાં વધારો થાય છે, એટલે કે લાઇટની તીવ્રતા અને રેઝિસ્ટન્સના અવરોધ સમપ્રમાણમાં હોય છે. આવા પ્રકારના રેઝિસ્ટરને પ્રોજેક્ટિવ લાઇટ કોએફિશિયન્ટ કહે છે. એટલે કે LDR બંને પ્રકારમાં આવે છે, કે જેના ઉપર લાઇટ પડતા લાઇટની જો તીવ્રતા વધશે તો રેઝિસ્ટન્સ વધશે, અને બીજું જે પ્રકારનું આવે છે એનાથી ઉલટું, કે લાઇટની તીવ્રતા વધતા તેનો રેઝિસ્ટન્સ ઘટશે. તો આવા પ્રકારનું જે લાઇટના ઉપર ડિપેન્ડ રહેતો હોય જેનો રેઝિસ્ટન્સ, તેવા પ્રકારના રેઝિસ્ટરને આપણે LDR કહીશું. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આગળ જ્યારે એના ઉપર લાઇટ નથી પડતી બરાબર, ત્યારે તે વોલ્ટેજ જનરેટ કરતું નથી, નો વોલ્ટેજ લખેલો હશે. જ્યારે LDRના ઉપર લાઇટ પડશે ત્યારે તમે જોશો તો તેના અંદર વોલ્ટેજ જનરેટ થશે. તો આ પ્રમાણે LDR કામ કરશે, જ્યારે તેના ઉપર લાઇટ આવશે તો તે વોલ્ટેજ જનરેટ કરીને આપશે, અને જ્યારે લાઇટ નહીં પડે તો વોલ્ટેજ જનરેટ થશે નહીં. નેક્સ્ટ છે ફ્યુઝેબલ રજિસ્ટર. ફ્યુઝેબલ રજિસ્ટર સર્કિટમાં ફ્યુઝ જેવું કાર્ય કરે છે, તેથી તેને ફ્યુઝેબલ રજિસ્ટર કહે છે. ફ્યુઝ આપણે બધા જાણીએ છીએ, ફ્યુઝનું કામ છે સર્કિટને પ્રોટેક્શન આપવાનું. જો સર્કિટમાંથી વધારે પડતો કરંટ પસાર થાય તો ફ્યુઝ શું કરશે, બળી જશે, અને આગળ જે લાઇન છે તે લાઇનને પ્રોટેક્ટ કરશે. તો આમ વાયર વાઉન્ડ રજિસ્ટરની જગ્યાએ આ રજિસ્ટરનો ઉપયોગ થાય છે. 2 વોટથી વધુ પાવર માટેના રજિસ્ટર સહેલાઈથી મળી શકે છે. જ્યારે સર્કિટમાં વધે કરંટ વધે ત્યારે આ રજિસ્ટર ઓપન થઈ જશે અને સર્કિટને બચાવશે. આ રજિસ્ટરનો ઉપયોગ પાવર સપ્લાય પાવર આઉટપુટ સ્ટેજમાં ખાસ કરવામાં આવે છે, કે જ્યાં પાવરના સેફ્ટી માટે ઇક્વિપમેન્ટના આગળની સર્કિટની સેફ્ટી તરીકે યુઝ કરવાનું હોય ત્યાં આ પ્રકારના ફ્યુઝેબલ રેઝિસ્ટરનો ઉપયોગ કરવામાં આવશે. ઇલેક્ટ્રિકલ સર્કિટમાં જુદા જુદા હેતુથી જુદા જુદા અવરોધનો ઉપયોગ થાય છે. મુખ્યત્વે તેની કામગીરી કરંટના માર્ગમાં અવરોધ ઉત્પન્ન કરે છે. પહેલું જે છે એ છે હીટિંગ અવરોધ, કે અવરોધના અંદર જે કરંટ પસાર થાય છે એ કરંટ શું કરે, કરંટનો અવરોધ ઓપોઝ કરશે, અને એ ઓપોઝિશનના લીધે આપણે તેનો શું યુઝ કરી શકીએ છીએ તે આપણે અહીંયા જોઈશું. તો સૌપ્રથમ હીટિંગ તરીકે, તો ઇલેક્ટ્રિકલ કરંટ પસાર થતાં જ્યાં હીટ ઉત્પન્ન થતી હોય, દાખલા તરીકે લેમ્પ, ઇલેક્ટ્રિક સગરી, ઇસ્ત્રી, સોલ્ડરિંગ આયર્ન, ગીઝર, ઇમર્શન હીટર, રૂમ હીટર વગેરે, આ પ્રકારનો અવરોધ તે શુદ્ધ અવરોધ છે. એટલે કે આપણે જે અહીંયા જે સાધનો જોયા, જેમ કે ઇલેક્ટ્રિક સગડી જોઈ, આપણો લેમ્પ, ઇસ્ત્રી, સોલ્ડરિંગ આયર્ન, આ બધાના અંદર શુદ્ધ રેઝિસ્ટન્સનો ઉપયોગ કરીને તેમાંથી કરંટ પસાર કરવામાં આવે છે, જેથી તેના અંદર શું થાય છે, હીટિંગ ઉત્પન્ન થાય છે, અને જે હીટ ઉત્પન્ન થાય છે, જે ગરમી ઉત્પન્ન થાય છે, એ ગરમીનો આપણે જુદી જુદી રીતે યુઝ કરીએ છીએ. નેક્સ્ટ છે વાયર વાઉન્ડ રજિસ્ટર. આ પ્રકારના અવરોધમાં વાયરનું વાઇન્ડિંગ કોઇલ સ્વરૂપમાં થાય છે. તેનો મુખ્ય ઉપયોગ જ્યાં સર્કિટમાં વોલ્ટેજ ડ્રોપ કરવાના હોય ત્યાં જરૂર મુજબ થાય છે. તેનો તાર હાઈ મેલ્ટિંગ પોઈન્ટ એલોય અથવા મેગ્નેટનો બનેલો હોય છે. તેમાં અવરોધની લંબાઈના નિયમના આધારે તથા તારની જાડાઈના નિયમના અવરોધ આધારે અવરોધ વધારે તથા ઓછો બનાવી શકાય છે. આ પ્રકારના અવરોધ ફિક્સ તેમજ વેરિયેબલ બે પ્રકારમાં બનાવી શકાય છે. જે રીતે સર્કિટનો ઉપયોગ કરવાનો હોય તે પ્રમાણે બનાવવામાં આવે છે. આપણો જે સર્કિટ માટે આપણે બનાવતા હોઈએ તે સર્કિટને ધ્યાનમાં રાખીને જ તેવા વાયર વાઉન્ડ રેઝિસ્ટર્સ બનાવવામાં આવશે. તેની વેલ્યુ ટોલરન્સ કેટલી હોય છે, 5% ±10%
प्लस और माइनस एट्ले कि तेना अंदर आटलो डिफरन्स रही सके छे। अमुक खास उपयोग जेवा कि फेन रेग्युलेटर अवरोध तेमा जुदी जुदी टेपिंग काढ़ी जरूर मुजब वोल्टेज ड्रॉप कर फेन ने स्पीड में वधघट करवा बनावामां आवे छे। अपने ऑलरेडी आग आनु वीडियो जो मैं तमारे सैम्पल भी बताव्यु कि अपने जो जूना जमानामां मोटा मोटा जे रेग्युलेटर आवता हता बराबर तेना अंदर वायर वाउंड रजिस्टर्स नो अने टेप रजिस्टर नो उपयोग करवामां आवतो हतो जे मैं तमारे आगर एक नाना वीडियो थकी बताव्यु हतुं। आशा करू छू तमे ते जोयुं हशे। मुख्यत्वे वायर वाउंड रजिस्टर नो उपयोग मोटर नी स्पीड लाइट डीमर मोटरोमां वगैरेमां उपयोग थाय छे। नेक्स्ट छे कार्बन रजिस्टर। आ प्रकारना रजिस्टरमां कार्बननो पदार्थनो उपयोग करवामां आवे छे। तेनो गुणधर्म उष्णतामां वधता अवरोधमां घटाडो थाय छे अने कार्बन रजिस्टर्सनुं रीडिंग 2 वोट अने 1 मेगा ओम सुधी बनावामां આવી શકે છે। એટલે કે 2 વોટનો પાવર અને 1 મેગા ઓહ્મ સુધીનો રેઝિસ્ટન્સ બનાવી શકાય છે। તેનું મૂલ્ય 50% તથા 10% પ્લસ ઓર માઇનસ હોય છે। આવા પ્રકારના રેઝિસ્ટરનો ઉપયોગ ઇલેક્ટ્રોનિક્સમાં વધુ જોવા મળે છે। આ કાર્બન રેઝિસ્ટર્સનો ઉપયોગ તમે જોશો તે જે ઇલેક્ટ્રોનિક સર્કિટ PCB હોય છે તેના ઉપર વધારે પ્રમાણમાં જોવા મળશે। તેમાં પણ ફિક્સ તથા વેરિયેબલ વેલ્યુના રેઝિસ્ટર્સ હોય છે જે આપણે આગળ જુદા જુદા પ્રકારમાં જોયા। હવે જુદા જુદા પદાર્થના અવરોધ પર ઉષ્ણ તાપમાનની અસર કેવી થાય છે તેના ઉપર શું ફેરફાર થાય છે તેના વિશે આપણે અહીંયા જોઈશું। પહેલું છે મેટલ। તો જ્યારે શુદ્ધ મેટલનો અવરોધ જેવી કે આયર્ન બ્રાસ કોપર ટંગસ્ટન વગેરેનામાં ઉષ્ણ તાપમાન વધવાથી અવરોધમાં વધારો થાય છે। જો મેટલનો હશે રેઝિસ્ટર તો તેના અંદર જેમ તાપમાન તેના આજુબાજુ વધશે તેમ તેનો રેઝિસ્ટન્સ વધશે। એલોયમાં વાત કરીએ, એલોય એટલે મેટલનું મિશ્રણ। મોટાભાગની એલોયમાં ઉષ્ણ તાપમાનમાં વધારો થવાથી ધીરે ધીરે અવરોધમાં વધારો થાય છે અને કેટલાક એલોય જેવા કે જર્મન સિલ્વર યુરેકા મેગ્નિન તેના અવરોધ દરેક ઉષ્ણ તાપમાને અચળ રહે છે। તેનો અવરોધ સ્ટાન્ડર્ડ હોવાથી તેનો ઉપયોગ ઇન્સ્ટ્રુમેન્ટમાં મલ્ટીપ્લાયર કે શન્ટ તરીકે તેને રેન્જ વધારવામાં ઉપયોગ કરવામાં આવે છે। જે ઇન્સ્ટ્રુમેન્ટની રેન્જ વધારવી હોય ત્યાં મલ્ટીપ્લાયર તરીકે અથવા તો શન્ટ તરીકે આપણે એલોયવાળા રેઝિસ્ટન્સનો ઉપયોગ કરીશું। ઇલેક્ટ્રોલાઇટ। ઇલેક્ટ્રોલાઇટ એ કાર્બન ઇલેક્ટ્રોલાઇટ અને ઇન્સ્યુલેટરનો અવરોધ ઉષ્ણ તાપમાન વધવાથી ઘટે છે બરાબર। જે ઇલેક્ટ્રોલાઇટ હશે તેના જે ઇન્સ્યુલેટરનો અવરોધ હશે તે ઉષ્ણ તાપમાન વધવાથી ઘટવાનો છે। અને ગેસીસ માટે વાત કરીએ તો ગેસીસનો ઉપયોગ વેક્યુમ ટ્યુબમાં અથવા તો ડિસ્ચાર્જિંગ લેમ્પમાં જેવા કે આર્ગોન નિયોન હિલિયમ વગેરે ઉષ્ણ તાપમાનમાં વધારો થવાથી અવરોધમાં ઘટાડો થાય છે। તો આ પ્રમાણે આપણે અહીંયા આગળ રેઝિસ્ટન્સ વિશે માહિતી મેળવી। આશા કરું છું તમારે સમજમાં આવી ગયું હશે। જો કોઈ પણ વસ્તુ ન સમજમાં આવી હોય યા કોઈ વસ્તુમાં કોઈ વર્ડ એવો કે જે તમારે ન સમજાયો હોય તે તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો, હું તમારે પૂરેપૂરો સમજાવવાનો પ્રયત્ન કરીશ। નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહેજો તંદુરસ્ત રહેજો। આશા કરું તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક બટન પર લાઈક કરી દેજો। જો તમારા દોસ્તયાર હોય તેના જોડે તેને શેર કરજો અને કોઈ અસમજણીય ડિફિકલ્ટી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો। અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને જલ્દી મેળવવા માટે બેલ આઇકોન પર પ્રેસ કરી અને જો તમારે વિડીયોને જલ્દી મેળવવું હોય તો તે માટે તમે ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો જેથી વિડીયો તમારે જલ્દીથી તમારા નોટિફિકેશન થ્રુ મળી રહે। આ વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહો તંદુરસ્ત રહો।